મિત્રો ધોરણ 8માં જે નવું પાઠ્યપુસ્તક આવ્યું એનો આપણો પહેલો પાઠ હતો જે મિત્રો ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજ શાસનની સ્થાપના એના પહેલા ભાગની અંદર આપણે ઘણું બધું ક્લિયર કર્યું. આજે આ બીજો ભાગ છે. આ બીજા ભાગની અંદર આજનો આપણો ટોપિક છે બંગાળમાં અંગ્રેજો વ્યાપારથી સંસ્થાન તરફ. એનો મતલબ શું છે આપણે સમજીએ. તો હવે ધીરે ધીરે અંગ્રેજોએ જે પહેલી કોઠી સુરતમાં સ્થાપેલી ત્યારથી આગળ વધી અને હવે બંગાળમાં પણ અંગ્રેજોએ પોતાનો પાયો નાખ્યો અને વ્યાપારથી સંસ્થાન તરફ. વ્યાપારથી સંસ્થાન તરફ એટલે શરૂઆતમાં એ ફક્ત વેપારના ઈરાદાથી જ હતા, પરંતુ ધીરે ધીરે હવે એમને પોતાના સંસ્થાન એટલે પોતાની કોઠીઓ પણ મજબૂત કરી અને પોતાના વેપારથી રાજનીતિમાં પણ આગળ વધશે. એટલે અંગ્રેજોએ બંગાળમાં પ્રથમ કોઠી આપણે યાદ રાખીશું સાલ 1651માં. સુરતની વાત અલગ હતી, હવે બંગાળમાં જે કોઠી સ્થાપી એ 1651માં સ્થાપી. 1651માં બંગાળામાં કોઠી, આ પણ સવાલ આપણો આઈએમપી છે. પછી 1717માં સમ્રાટ ફરુખ શિયર, એટલે કે 1717ની વાત છે ત્યારે જે સમ્રાટ ભારતમાં જે હતા ફરુખ શિયર, એમને બંગાળ બિહાર અને ઓડિશામાં, બંગાળ બિહાર અને ઓડિશામાં શું કર્યું મિત્રો? આ ત્રણ જગ્યાએ બંગાળ બિહાર અને ઓરિસ્સામાં મુક્ત વેપાર કરવાની મંજૂરી આપી. મુક્ત વેપારનો મતલબ થાય કોઈ પણ પ્રકારનો ટેક્સ આપ્યા વગર વેપાર કરો, કારણ કે ભારતમાં કોઈએ વેપાર કરવો હોય તો પોતાનો ટેક્સ આપવો પડતો. પરંતુ ફરક શિયરે એમને ત્રણ જગ્યાએ કેવા વેપારની છૂટ આપી? મુક્ત વેપારની. એ ત્રણ જગ્યા કઈ હતી? બંગાળ બિહાર ને ઓરિસ્સા હતી. તો કોને આપી એ પણ સવાલ બને. તો ફરક શિયરે આપી. અને પછી કલકત્તાની આસપાસના અન્ય ક્ષેત્રો પણ ભાડે લેવા અનુમતિ આપી. એટલે કે આપણે નકશાની અંદર જોઈએ તો પછી ધીમે ધીમે એમને કલકત્તાના આજુબાજુના જે વિસ્તારો હતા એમાં પણ એમને ભાડેથી વેપાર કરવા માટે અનુમતિ લીધી. એટલે ધીમે ધીમે પોતાનું સામ્રાજ્ય વધારતા જશે. અને 1740 પછી અંગ્રેજોએ પોતાની જે કોઠી હતી ફોર્ટ વિલિયમ એની કિલ્લેબંધી કરતા બંગાળના નવાબ સિરાજુદ્દોલા સાથે. એટલે હવે મિત્રો શું થશે? અહીંયાથી આખો ટર્નિંગ પોઈન્ટ શરૂ થાય છે અને આપણે ખાસ સમજશું. 1740 પછી અંગ્રેજોએ પોતાની કોઠી કઈ જગ્યાએ હતી? ફોર્ટ વિલિયમ, કોલકાતામાં જે છે ફોર્ટ વિલિયમ. અહીંયાથી મિત્રો એકદમ ઇતિહાસ રસપ્રદ બનશે અને ટર્નિંગવાળો બનશે. તો ફોર્ટ વિલિયમની કિલ્લેબંધી કરતા, એટલે એમની કોઠી અહીંયા જે હતી એમાં ધીમે ધીમે એમને શું કર્યું? કિલ્લો બાંધવાનું શરૂ કર્યું. પરંતુ ત્યારે એક શાસક હતા જેનું નામ આપણે ખાસ યાદ રાખશું, સિરાજુદ્દોલા. આજે સિરાજુદ્દોલા નામ આપણે ખાસ યાદ રાખશું, જે સિરાજુદ્દોલાએ શું કર્યું? 15 જૂન 1756ના રોજ ફોર્ટ વિલિયમ પર આક્રમણ કરી અંગ્રેજોને હરાવ્યા. એટલે ફોર્ટ વિલિયમમાં અંગ્રેજોએ ધીમે ધીમે પોતાનું વેપારનું કેન્દ્ર અને વધાવતા ગયા. ત્યારબાદ એમણે કિલ્લા પણ બાંધવાનું શરૂ કર્યું, જે કોને ના ગમ્યું? સિરાજુદ્દોલાને ના ગમ્યું અને એમને આક્રમણ કરી અને અંગ્રેજોને ત્યાંથી શું કર્યા? હરાવી દીધા. તો અહીંયાથી આગળની સ્ટોરી હવે ખાસ આપણે શાંતિથી જોશું. પ્લાસીનું યુદ્ધ. હવે મિત્રો પ્લાસીનું યુદ્ધ આખી ટૂંકનો સ્વરૂપે પણ પૂછાય છે આપણને, એટલે આપણે ખાસ યાદ રાખીશું અને આમાંથી ઘણા બધા સવાલો પણ નીકળશે. તો પ્લાસીનું યુદ્ધ, સાલ બહુ જ પૂછાય છે આની. જે જગ્યાએ સાલ પૂછાશે હું તમને ખાસ કહેતો જ રહીશ, કારણ કે એક પણ સવાલ આપણો ના છટકે એ જ આપણો મુખ્ય ઉદ્દેશ છે. તો પ્લાસીનું યુદ્ધ કઈ સાલમાં થયું? ઈસવીસન 1757માં થયું. તો હવે કલકત્તા, જે આપણે ફોર્ટ વિલિયમ કઈ જગ્યાએ છે મિત્રો? કોલકાતામાં. એમાં અંગ્રેજોની હારના સમાચાર. હવે બને છે એવું કે કલકત્તાની અંદર જે સિરાજુદ્દોલાએ અંગ્રેજોને હરાવ્યા આના સમાચાર મદ્રાસ પહોંચ્યા, એટલે કે ચેન્નઈ આપણું મદ્રાસ, કે મદ્રાસની અંદર આ સમાચાર પહોંચ્યા. કયા સમાચાર? કે સિરાજુદ્દોલાએ અંગ્રેજોને હરાવ્યા. એના કારણે જે મદ્રાસની અંદર જે અંગ્રેજ શાસક હતો એનું નામ પણ આપણે ખાસ યાદ રાખીશું, જેનું નામ છે મિત્રો ક્લાઈવ, રોબર્ટ ક્લાઈવ આખું નામ છે. એટલે કે ક્લાઈવ એ ક્યાં હતો? મદ્રાસમાં હતો. તો એ ક્લાઈવના નેતૃત્વ નીચે એક સેનાને, એટલે કે લશ્કરની એક ટુકડીને કલકત્તા મોકલવામાં આવી. હવે ફરીથી સ્ટોરી સાંભળી લઈએ આપણે. ફોર્ટ વિલિયમની અંદર અંગ્રેજો સિરાજુદ્દોલાએ આક્રમણ કરીને અંગ્રેજોને હરાવ્યા, આ સમાચાર મદ્રાસમાં પહોંચ્યા. મદ્રાસની અંદર જે અંગ્રેજ હતો એનું નામ છે ક્લાઈવ. તો ક્લાઈવની આગેવાની નીચે એક લશ્કરની ટુકડી ક્યાં મોકલવામાં આવી? કોલકાતામાં મોકલી. અને નવાબના વિશ્વાસુ માણેકચંદે લાંચ લઈ અને કોલકત્તા અંગ્રેજોને સોંપી દીધું.
એટલે ભારતની અંદર જો ભારત આટલા વર્ષ ગુલામ બન્યું હોય તેનું કારણ અંદરના ગદ્દારોના લીધે જ. તો અહીંયા જે માણેકચંદ હતો, જે આપણા જે સિરાજુદ્દૌલાના વિશ્વાસુ માણસો જ હતા, પણ એમને ડગો કર્યો, એટલે કે માણેકચંદે નામ અહીંયા માણેકચંદે શું કર્યું, લાંચ લઈ એટલે કે રિશ્વત પૈસા લઈ અને પછી કલકત્તા અંગ્રેજોને સોંપી દીધું. હવે અંગ્રેજોએ કૂટનીતિનો આશરો લીધો જેમાં લાંચ મુખ્ય હતી. કૂટનીતિ મતલબ સામ દામ દંડ ભેદ, કોઈ પણ રીતે સામેવાળા માણસને હરાવો. તો એમાં કૂટનીતિનો આશરો લીધો, એમાં લાંચ એટલે કે પૈસા આપવા એ મુખ્ય હતું. તેણે નવાબના મુખ્ય સેનાપતિ મીર જાફરને, હવે મિત્રો જે સિરાજુદ્દૌલાના જે સેનાપતિ હોય છે, સેનાપતિનું કામ ખૂબ જ અગત્યનું હોય છે, તો એના એ સેનાપતિનું નામ છે મીર જાફર. આ મીર જાફરને શું કર્યું મિત્રો, નવાબ બનવાનું વચન આપ્યું. કારણ કે અત્યાર સુધી નવાબ કોણ હતું, સિરાજુદ્દૌલા. હવે ક્યાંક ને ક્યાંક મીર જાફરને પણ બંગાળનો નવાબ બનવાની ઈચ્છા તો હતી જ, પણ જ્યાં સુધી સિરાજુદ્દૌલા છે ત્યાં સુધી એ બની શકે એમ હતું નહીં. એટલે અંગ્રેજોને આ વસ્તુની ખ્યાલ આવ્યો, એટલે અંગ્રેજોએ મીર જાફરને શું બનવાની લાલચ આપી, કે જો તું મને સિરાજુદ્દૌલાને હરાવવામાં મદદ કરું તો તને બંગાળનો નવાબ બનાવીશ. એટલે મીર જાફરે લાલચમાં આવી અને અંગ્રેજોને મદદ કરી, અને સાથે સાથે બંગાળના મોટા સાહુકારો જેમાં જગત શેઠ, રાય દુર્લભ અને અમીચંદને પણ પોતાની તરફેણમાં કરી લીધા. મતલબ અંગ્રેજોએ એવી કૂટનીતિ વાપરી, એવી ચાલ વાપરી કે જે સિરાજુદ્દૌલાના વિશ્વાસુ હતા એમને પોતાની તરફ લીધા અને સિરાજુદ્દૌલાને એકલો પાડી દીધો, અને આ રીતે પછી એમણે યુદ્ધ કર્યું. એટલે કે માર્ચ 1757 ફ્રેન્ચ વસાહત પર અંગ્રેજો આક્રમણ કરી નવાબના સાર્વભૌમત્વને પડકાર્યું. એટલે શું મિત્રો, અહીંયા આ 1757ની અંદર અંગ્રેજોએ શું કર્યું, ફ્રેન્ચ વસાહત. વસાહત એટલે જ્યાં પોતાની કોઠીઓ સ્થાપી હોય, જ્યાં પોતાના વેપારના કેન્દ્રો બનાવ્યા અને આજુબાજુ જે માણસો રહેતા હોય એને આપણે વસાહત કહીએ છીએ. તો ફ્રેન્ચ વસાહત, વસાહત ફ્રેન્ચોની હતી, પણ આક્રમણ કોણે કર્યું, અંગ્રેજોએ કર્યું. અને અંગ્રેજોએ આક્રમણ કરી નવાબને સાર્વભૌમત્વને, એટલે સીધી ચેલેન્જ કોને મળી મિત્રો, નવાબને મળી, કે જો તમારા વિસ્તારમાં આવીને આક્રમણ કર્યું, એટલે જે સાર્વભૌમત્વ એટલે આખું જે અખંડ સત્તા જેને હતી એને પડકારી, અને પરિણામે 23 જૂન 1757 રોજ ક્લાઇવના નેતૃત્વ હેઠળ અંગ્રેજ સેના અને નવાબની સેના વચ્ચે મુર્શિદાબાદ, આપણે આ સ્થળ ખાસ યાદ રાખશું કે પ્લાસીનું યુદ્ધ કઈ જગ્યાએ ખેલાયું, તો મુર્શિદાબાદ. અને તારીખ આપણે વારંવાર, કારણ કે ઇતિહાસમાં ખૂબ જ અગત્યની તારીખ છે, 23 જૂન 1757 રોજ કઈ જગ્યાએ, મુર્શિદાબાદ, એની જગ્યાએ પ્લાસી નામનું સ્થળ આવેલું છે. આ મુર્શિદાબાદ જે છે મિત્રો, ત્યાં એક સ્થળ છે જેનું નામ છે પ્લાસી. તો આ પ્લાસીના મેદાનમાં આ યુદ્ધ થયું. નવાબના સેનાપતિઓએ અંગ્રેજોનો મુકાબલો કર્યો, પરંતુ મીર જાફરના વિશ્વાસઘાતના કારણે નવાબની સેના હારી ગઈ. આ યુદ્ધ જે ખેલાયું મિત્રો, તો યુદ્ધનું પરિણામમાં શું થયું, અંગ્રેજોની જીત થઈ અને નવાબની હાર થઈ. કારણ કે આપણે અગાઉ જાણતા હતા કે નવાબના જે પણ વિશ્વાસુ હતા એ બધાએ અંગ્રેજોને ખરીદી લીધા હતા. અને આ રીતે મિત્રો આ યુદ્ધની અંદર અંગ્રેજો જીતી ગયા અને મીર જાફરને નવાબ નવાબ બનાવવામાં આવ્યો. કારણ કે અગાઉથી જે ષડયંત્ર રચાયેલું, એટલે મીર જાફર હવે નવો નવાબ બનશે. અને સિરાજુદ્દૌલાનું શું થયું, તો સિરાજુદ્દૌલાને પકડી તેની હત્યા કરવામાં આવી. તો આ રીતે મિત્રો પ્લાસીના યુદ્ધની આપણે વાત જોઈ. હવે અંગ્રેજોને નવાબે 24 પરગણા વિસ્તારની જાગીર આપી. એટલે શું મિત્રો, 24 પરગણા એની જાગીર આપી. એનો મતલબ એવો થયો કે 24 જેટલા વિસ્તાર, પરગણા એટલે કે એક પ્રકારનો વિસ્તાર, એને જાગીર આપી. એટલે કે એ જગ્યાએ તમામ પ્રકારનું મહેસૂલ ઉઘરાવવાનું ને એ બધું કામ અંગ્રેજોના હાથમાં, અને જકાત વગર વેપાર કરવાની છૂટ પણ આપી પ્લાસીના યુદ્ધ પછી. એટલે કે પ્લાસીના યુદ્ધ પછી સમગ્ર બંગાળ અંગ્રેજોના અધિકારમાં આવી ગયું મિત્રો. એટલે ટોટલી બંગાળ જે હતું એની અંદરથી તમામ પ્રકારનું જે પણ એમને કામ કરવું હોય, એ કોઈ પણ નિર્ણયો કરવા હોય, વેપાર કરવો હોય, કોઠી સ્થાપવી હોય, કોઈને પૂછવાની હવે અંગ્રેજોને નથી જરૂર. અને અહીંથી તેઓ વેપારીમાંથી શું બન્યા, સંસ્થાનના માલિક બન્યા. એટલે આખો વિસ્તાર એમના કબજામાં આવી ગયો.
એટલું જ નહીં, ભારતના વિજયનો માર્ગ પણ અહીંથી જ શરૂ થાય છે મિત્રો. કારણ કે પ્લાસીના યુદ્ધ એક નિર્ણાયક યુદ્ધ છે અને અહીંયાથી જ ભારત, આખું ભારત હવે એ ધીમે ધીમે કઈ રીતે હડપ કરશે એ આગળ આપણે જોતા જઈશું. અને આ રીતે ઈસવી સન 1818 સુધીમાં સમગ્ર ભારત અંગ્રેજ શાસન હેઠળ પરિવર્તન થઈ ગયું. એટલે કે એમને 1818ની સાલ આવી ત્યાં સુધી તો એમને આખું ભારત પોતાના તાબામાં લઈ લીધું. તો આ રીતે આપણે આ બક્સરના યુદ્ધની આખી વાત પૂરી કરી. હવે પછીનું જે યુદ્ધ છે એને આપણે કહીએ છીએ, સોરી મિત્રો, પ્લાસીનું યુદ્ધ પૂરું કર્યું. પ્લાસીના યુદ્ધ પછી એક બીજું યુદ્ધ આવશે જેને આપણે બક્સરના યુદ્ધ તરીકે ઓળખીએ છીએ. બક્સરનું યુદ્ધ, ચેનલને મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી. બક્સરનું યુદ્ધ કઈ સાલમાં થાય છે આ પણ બહુ યાદ રાખવું પડશે, 1764માં. પ્લાસીનું યુદ્ધ કઈ સાલમાં થયેલું? 1757માં. બક્સરનું યુદ્ધ 1764માં. તો કઈ રીતે બક્સરના યુદ્ધનું કારણ શું? કારણ કે કોઈ પણ યુદ્ધ થાય એની પાછળ કોઈ ને કોઈ કારણ હોય. તો બંગાળનો નવાબ મીર કાસિમે અવધના નવાબ અને મુઘલ સમ્રાટ સાથે મળી અંગ્રેજોને ભારતથી બહાર હાંકી કાઢવા માટે યોજના બનાવી. એટલે કે હવે જે મીર કાસિમ હતો, અહીંયા આપણે મીર કાસિમને પાછું શું થયું? અંગ્રેજો સાથે બન્યું નહીં. એટલે કે અંગ્રેજો સાથે એને જે ઈચ્છા હતી અંગ્રેજો પૂરી ના કરતા. એટલે એને પછી શું કર્યું કે અંગ્રેજોને હવે અહીંયાથી કાઢવા માટે આ મીર કાસિમે કોની મદદ લીધી? અવધના નવાબ. અહીંયા આપણે યાદ રાખશું, મીર કાસિમે અંગ્રેજોને હરાવવા હવે જેની મદદ લીધી એમાં પહેલું નામ છે અવધ. અવધ એક આપણો વિસ્તાર છે ભારતની અંદર આવેલો, યુપીમાં. અવધના નવાબ અને મુઘલ સમ્રાટ, એ સમયે મુઘલો પણ આપણા ભારતમાં જ હતા, એટલે મુઘલ સમ્રાટ સાથે મળી અંગ્રેજોને ભારતની બહાર કાઢવા માટેનો એક પ્લાન બનાવ્યો. આ ત્રણેયની સેના 50,000 જેટલા સૈનિકોની બનેલી હતી. એટલે કે કોણ ત્રણ? તો મીર કાસિમ, અવધનો નવાબ અને મુઘલ સમ્રાટ. આ ત્રણેયની સેના ભેગી કરીએ તો કેટલું લશ્કર થાય એમનું? 50,000. જ્યારે કંપનીની સેના 7,072 જ હતી. વિચારો જેવી વાત છે મિત્રો કે આટલું મોટી સેના હોવા છતાં પણ અંગ્રેજો હરાઈ દે છે. અંગ્રેજો જોડે ફક્ત 7,072 લશ્કર હતું અને ત્યાં આપણે 50,000 લશ્કર હતું. તો મેજર મંડ્રોના વડપણ હેઠળ ભારતના ત્રણ શાસકો સાથે બક્સરનું યુદ્ધ થયું. એટલે કે આના આગેવાની કોણે લીધી અંગ્રેજો તરફથી? તો એનું નામ છે મેજર મનરો. આ સવાલ આપણે યાદ રાખીશું, મેજર મનરો. મેજર મનરો આપણે ખાસ યાદ રાખીશું. મેજર મનરોની આગેવાની નીચે શું થયું? આ લશ્કર જે હતું અંગ્રેજોનું, એમને આ ત્રણેયના સંયુક્ત લશ્કરને હાર આપી. તો કોના નેતૃત્વ નીચે આ સવાલ પૂછાય? તો મેજર મનરો. તો આ બક્સરનું યુદ્ધ આપણે જોયું, અંગ્રેજો જીત્યા અને પ્લાસીનો નિર્ણય દ્રઢ બન્યો. એટલે કે હવે બક્સરનું યુદ્ધ પણ એ જીતી ગયા. અને ત્રણ સત્તાઓને હરાવવાથી અંગ્રેજોનું પડકાર કરવાનું ભારતમાં હવે કોઈનું જ નહોતું. એનો મતલબ મિત્રો કે હવે અંગ્રેજો એટલા મજબૂત બની ગયા કે એમને હરાવવા નામુમકિન થઈ બન્યું, એટલે શક્તિશાળી બની ગયા. કારણ કે એમને હરાવવા વાળું હવે કોઈ રહ્યું જ નહીં ને. તો બક્સરના યુદ્ધથી અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓરિસ્સાની દિવાની અધિકારો પ્રાપ્ત થયા. મોસ્ટ આઈએમપી સવાલ મિત્રો કે બંગાળનું જે યુદ્ધ થયું, સોરી મિત્રો, આ જે બક્સરનું યુદ્ધ, એનાથી શું થયું? ત્રણ વિસ્તાર. કયા ત્રણ વિસ્તાર? બંગાળ, બિહાર અને ઓરિસ્સા. આ ત્રણેયની શું મળી ગઈ અંગ્રેજોને? દિવાની સત્તા. દિવાની સત્તાનો મતલબ શું? કે ત્યાંથી મહેસૂલ બધું ઉઘરાવવાની સત્તા કોના જોડે આવી ગઈ? અંગ્રેજો જોડે આવી ગઈ. એટલે કે હવે કાયદેસરના માલિક બની ગયા. પરંતુ આમાં પણ એક ચાલ રમી એમને. એમને શું કર્યું મિત્રો? કે આ ત્રણેય જગ્યાએથી મહેસૂલ બધું પોતે લઈ લેશે, પણ વહીવટ બધો કોને કરવાનો? નવાબના શિરે. કેટલું વિચિત્ર કહેવાય મિત્રો, વહીવટ બધો નવાબ કરે અને જેટલા પણ પ્રોફિટ થાય, નફો થાય, એ બધો અંગ્રેજોની તિજોરીમાં જાય. આવા પ્રકારની એક એમણે વ્યવસ્થા ગોઠવી. તો આ બક્સરનું યુદ્ધ કોની વચ્ચે થયું એ પણ આપણે જોયું, એનું શું પરિણામ આવ્યું એ પણ જોયું, કઈ સાલમાં થયું એ પણ જોયું મિત્રો. તો ટૂંકમાં એક પણ સવાલ આપણો ક્યાંયથી પણ બાકી ના રહે એ રીતે આપણે પાઠ સમજાવીએ છીએ, ક્લિયર કરીએ છીએ. ચેનલને ખાસ સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરતા રહો મિત્રો. હવે મૈસૂર વિગ્રહ, નવો ટોપિક આજનો આપણો, મૈસૂર વિગ્રહ. મૈસૂર મિત્રો કર્ણાટકની અંદર આવેલું છે. તો દક્ષિણ ભારતમાં, અહીં આપણે નકશાની અંદર જોઈએ મિત્રો કે જ્યાં દક્ષિણ ભારત છે એમાં વિજયનગર, અહીંયા આપણે મિત્રો બધા જાણીએ કે આ વિજયનગરની સ્થાપના
બે બે ભાઈઓ હતા, હરિહર અને બુક્કારાય. આ બંને ભાઈઓએ શેની સ્થાપના કરી હતી? વિજયનગર એક હિન્દુ સામ્રાજ્ય હતું. તો એ વિજયનગર સામ્રાજ્યનો જ્યારે અંત આવે છે, પછી મૈસૂર એટલે જે આ કર્ણાટક હોય છે, એ કર્ણાટક હૈદર અલીના નેતૃત્વમાં સૌથી શક્તિશાળી બન્યું હતું. એટલે કર્ણાટકમાં હવે વિજયનગર સામ્રાજ્યના પતન બાદ જે કર્ણાટક હોય છે એનું આધિપત્ય કોના હાથમાં આવે છે? હૈદર અલી. અને હૈદર અલી એ ખૂબ જ મજબૂત હોય છે શાસક તરીકે. તો હૈદર અલીએ યુરોપિયન પદ્ધતિથી લશ્કરમાં સૈનિકોની તાલીમ આપી. એટલે હૈદર અલી જાણતા હતા કે ભારતમાં જો મારું સામ્રાજ્ય બચાવવું હોય તો મારે પોતાની જે સેના છે એને મજબૂત બનાવવી પડશે. એના કારણે એમના લશ્કરને એમણે યુરોપિયન પદ્ધતિથી લશ્કરના સૈનિકોને તાલીમ આપી, શસ્ત્ર સજ્જ કર્યું. એટલે લશ્કરો લશ્કર તો કર્યું, સાથે હથિયારો પણ તૈયાર રાખ્યા. અને અંગ્રેજો હૈદર અલીની ઝડપી વધી જતી સત્તા અને શક્તિ અંગે ચિંતિત બન્યા. હવે અંગ્રેજોને ખ્યાલ આવ્યો કે આપણે ઘણું બધું કવર તો કરી લીધું, પરંતુ અહીંયા હૈદર અલીની તાકાત વધતી જાય છે, જે ક્યાંક ને ક્યાંક આપણને મુશ્કેલી ઊભી કરશે. જેના કારણે અંગ્રેજોને મૈસૂર રાજ્ય સાથે ચાર ચાર મૈસૂર વિગ્રહો થયા, જેના આપણે ઇતિહાસમાં મૈસૂર વિગ્રહ, વિગ્રહનો મતલબ યુદ્ધો થાય. કેટલી વાર યુદ્ધો થયા અંગ્રેજો અને મૈસૂર વચ્ચે? ચાર ચાર વાર યુદ્ધો થયા, જેને આપણે ઈસવી સન 1767 થી 1769માં, 1780 થી 1784માં બીજો વિગ્રહ, 1790 થી 1792માં ત્રીજો, અને છેલ્લે ઈસવી સન 1799માં. આ યુદ્ધ પૈકી પ્રથમ બે યુદ્ધો હૈદર અલી સાથે થયેલા. એટલે કે જે પહેલાં બે યુદ્ધ, ટોટલ ચાર થયેલા, તો પ્રથમ બે જે હતા એ કોની સાથે થયેલા? હૈદર અલી સાથે. અને પછીના જે બે હતા એ હૈદર અલીના શક્તિશાળી પુત્ર એટલે કે ટીપુ સુલતાન સાથે. એટલે હૈદર અલી પછી કોની સાથે થયા? ટીપુ સુલતાન. ટીપુ સુલતાન કોણ છે મિત્રો? હૈદર અલીના પુત્ર છે, એની સાથે થયેલા. તો મૈસૂર વિગ્રહ કોને કહેવાય એ પણ આપણે જોયું મિત્રો. પ્રથમ મૈસૂર યુદ્ધ અનિર્ણય રહેલું, એટલે કે જે પહેલો વિગ્રહ થયેલો અનિર્ણય, એટલે કે એનું કોઈ પરિણામ ના આવેલું, બંને સરખા સરખા રહ્યા. દ્વિતીય મૈસૂર વિગ્રહ સમયે 1782માં હૈદર અલીનું મૃત્યુ થયું. એટલે જ્યારે બીજો વિગ્રહ થયો એમાં હૈદર અલી જે હતા એમનું મૃત્યુ થયું. અને છેવટે બંને પક્ષે સંધિ થઈ. સંધિ થઈ મતલબ વાર્તાલાપ કરી અને બંને પોતાની સીમા નક્કી કરી લીધી. જ્યારે તૃતીય એટલે કે ત્રીજો મૈસૂર વિગ્રહ ટીપુ સુલતાન હાર્યા, કે જે ખૂબ જ શક્તિશાળી હતા હૈદર અલીના પુત્ર, એ હાર્યા અને ભયંકર હાનિ થઈ. એટલે એમને ખૂબ જ નુકસાન થયું. અને છેલ્લે ચોથા મૈસૂર વિગ્રહમાં ટીપુ સુલતાન વીરગતિ પામ્યા, એટલે કે તેઓ મૃત્યુ પામ્યા. અને આ રીતે અંગ્રેજોને જે કાંટો નડતો હતો એ પણ એમને ખતમ કરી દીધો અને પોતાના સામ્રાજ્યને હવે મજબૂત બનાવી દીધું. તો આ રીતે અંગ્રેજોએ મૈસૂર રાજ્ય અગાઉના જે વાડિયાર રાજવંશને સોંપ્યું અને તેના પર સહાય કરી સંધિ લાદવામાં આવી. એટલે કે હવે મૈસૂર રાજ્ય હતું એ એમાં એક વંશ હતો ત્યાં. કયો વંશ હતો? વાડિયાર. તો વાડિયાર રાજવંશોનું પહેલાં શાસન મૈસૂરમાં હતું, એમને પાછું સોંપ્યું. અને સહાયકારી નીતિ આગળ આવશે કે સહાયકારી સંધિ એટલે શું, ત્યારે આપણે ડીપમાં સમજાવશું. તો આ રીતે મિત્રો અંગ્રેજોએ જ્યાં જ્યાં એમને લાગ્યું કે આ અમારા કટ્ટર વિરોધી છે તે એમને હરાવી દીધા. હવે આગળ જેમની સાથે યુદ્ધ થયું એ મરાઠાઓ સાથે. તો ચાર મૈસૂર વિગ્રહ જોયા, હૈદર અલી કોણ, ટીપુ સુલતાન, એમની પણ આપણે વસ્તુ ક્લિયર કરી. હવે એક શક્તિશાળી જે પ્રજા હતી ભારતમાં મરાઠા, તો મરાઠા સાથે પણ જે યુદ્ધ થયા એને આપણે કહીએ છીએ મરાઠા યુદ્ધ. તો 18મી સદીમાં કંપની મરાઠાની તાકાત તોડવા માટે, એટલે હવે અંગ્રેજોને લાગ્યું કે મરાઠા પણ એક શક્તિશાળી તરીકે આગળ વધી રહ્યા છે, એમના કારણે એમની શક્તિ પણ તોડવા માટે એમણે 1761માં પાણીપતના ત્રીજા યુદ્ધમાં મરાઠાઓની હાર થઈ. આ સાલ આપણે મિત્રો ખાસ યાદ રાખશું, 1761. કયું? પાણીપત. આપણે અગાઉ ઇતિહાસમાં ભણ્યા કે પાણીપતનું જે પહેલું યુદ્ધ હતું બાબર ને ઇબ્રાહિમ લોદી વચ્ચે થયેલું, બરાબર ને, બીજું અકબર ને હેમુ વચ્ચે થયેલું. તો જે આ ત્રીજું યુદ્ધ હતું પાણીપતનું મેદાન હરિયાણા દિલ્હીની આજુબાજુ છે આપણે જાણીએ છીએ. તો આ રીતે પાણીપતના ત્રીજા યુદ્ધમાં મરાઠાઓની હાર થઈ અને દિલ્હીની ગાદી હસ્તગત કરવામાં નિરાશા મળી. એટલે કે મરાઠાઓની જે તાકાત વધતી જતી હતી એમાં બ્રેક લાગી ગઈ. મરાઠાએ પોતાના રાજ્યનો કેટલાક વિભાગોમાં વહેંચ્યું એમને, અને દરેક વિભાગ ઉપર હવે શું થાય મિત્રો અહીંયા સમજીએ આપણે. મરાઠાએ પોતાના રાજ્યને
એટલે કે આખું જે આ મરાઠા સામ્રાજ્ય હતું એને એમને શું કરી દીધા, જુદા જુદા વિભાગોમાં વહેંચી કાઢ્યા. અને એમાં કયા કયા રાજવંશોને સત્તા શું આપી, તો સિંધિયા છે, હોલકર છે, ગાયકવાડ અને ભોસલે. તો આવા રાજવંશોને એમને સામ્રાજ્યનું વહેંચણી કરી દીધી. અને આ રાજવંશો પેશવાના નિયંત્રણમાં હતા, એટલે કે જે જુદા જુદા ભાગ થયા પરંતુ એ છેલ્લે કોના કંટ્રોલમાં, તો પેશવા. તો પેશવા ધીમે ધીમે શું છે એ પણ આગળ ડીપમાં આપણે સમજાવશું જ. તો આ રીતે પેશવાના નિયંત્રણ હેઠળ કોન્ફિડેન્સી રાજ્ય મંડળના સભ્યો હતા, એટલે કે પેશવા લશ્કરીને વહીવટનો વડો હતો અને તેનું મુખ્ય મથક પુણેમાં હતું. તો આ જે મરાઠા સામ્રાજ્યના જુદા જુદા ભાગ, પરંતુ એનું મુખ્ય કોણ હતું, પેશવા, જેમાં બાલાજી બાજીરાવને બધા આપણે જાણીએ જ છીએ. તો એમને મુખ્ય મથક પેશવાનું ક્યાં હતું, પુણે, મહારાષ્ટ્રમાં આવેલું પુણે એ પેશવાઓનું મુખ્ય મથક હતું. તો મરાઠાઓ અને અંગ્રેજો વચ્ચે કેટલાક યુદ્ધો પણ થયા, મરાઠા અને અંગ્રેજો વચ્ચે કેટલાક યુદ્ધો થયા. એમાં કયા કયા યુદ્ધો મિત્રો, તો જે પ્રથમ યુદ્ધ હતું એમાં સાલબાઈની સંધિ થઈ. સાલબાઈની સંધિ શું છે એ પણ આપણે સમજીએ મિત્રો. પ્રથમ યુદ્ધ બાદ સાલબાઈ સંધિ, સંધિનો મતલબ થાય મિત્રો, જ્યારે યુદ્ધમાં હારી જઈએ ત્યારે જે જીત્યું હોય એને જે શરતો હોય એને આપણે માનવી પડે, એને આપણે સંધિ કહીએ છીએ. અને આ રીતે સાલબાઈની સંધિ થઈ, બંને એકબીજાના ક્ષેત્રો પરત આપવાનું નક્કી કર્યું. એટલે આ સંધિ મુજબ એકબીજાના જે વિસ્તારો હતા જીતેલા કે હારેલા એ પાછા પરત આપવાનું નક્કી કર્યું, એટલે કે કોઈની હાર જીત ના થઈ. કયા કયા યુદ્ધની અંદર, તો સાલબાઈની સંધિ મુજબ. આ પછી દ્વિતીય અંગ્રેજ મરાઠા યુદ્ધ થયું, એટલે કે ફરીવાર અંગ્રેજો અને મરાઠાનું યુદ્ધ થયું. અને અહીં ત્યાં વેલેસલીએ મરાઠા ઉપર અંગ્રેજોની આણ વર્તાવી, એટલે કે આ બીજા યુદ્ધમાં મિત્રો જે વેલેસલી છે, જે સહાયકારી યોજનાના આપણે આગળ આવશે જ જનક ગણીએ છીએ, તો એમને મરાઠા ઉપર અંગ્રેજોની આણ વર્તાવી, એટલે એમને ખૂબ જ તાકાતથી અંગ્રેજોનું આધિપત્ય મરાઠા ઉપર લાદવાની એમણે કોશિશ કરી. આ યુદ્ધ ઓડિશા અને યમુનાના ઉત્તરે આવેલા, એટલે કે નકશામાં પણ આપણે થોડું સમજીએ મિત્રો, કે જે ઓડિશા અને યમુનાના ઉત્તરે આવેલા આગ્રા અને દિલ્હી, એટલે કે અહીંયા આગ્રા અને દિલ્હી જે યુપીમાં, તો આગ્રા અને દિલ્હી એ ક્ષેત્રો અંગ્રેજોના કબજામાં આવ્યા. કયા યુદ્ધથી, આ બીજા યુદ્ધથી. અને ત્રીજા યુદ્ધમાં, અંગ્રેજ મરાઠા યુદ્ધમાં મરાઠાની તાકાત કચડી નાખવામાં આવી. એનો મતલબ મિત્રો, વારંવાર અંગ્રેજો મરાઠા વચ્ચે જે યુદ્ધ થયા અને એના કારણે મરાઠાઓની તાકાત ઓછી થતી ગઈ. અને છેલ્લે તો મિત્રો મેં તમને કીધું કે ત્રીજા યુદ્ધમાં તો એમની તાકાત કચડી નાખવામાં આવી. હવે પેશવાને પુણેમાંથી હટાવી કાનપુર પાસે, એટલે જે મુખ્ય આપણે પેશવા હતા એમની અંડરમાં જ આ બધા રહેતા, તો આ પેશવાને હવે શું કર્યા, ત્યાંથી હટાવી દીધા અને એમને એક જગ્યા છે કાનપુર પાસે બિઠુરમાં પેન્શન આપી મોકલી દીધા. એટલે અહીંયા પેશવાઓનું વર્ચસ્વ પણ અંગ્રેજોએ સમાપ્ત કરી દીધું. એટલે હવે મિત્રો વિંધ્યાચલથી લઈને દક્ષિણના બધા જ ભાગ પર કંપની, એટલે આપણે અહીંયા જોઈએ મિત્રો ભારતના નકશામાં વિંધ્યાચલ પર્વત, ત્યાંથી લઈને આખું દક્ષિણ ભારત જે છે એ બધા ઉપર કોનું હકુમત સ્થપાઈ, અંગ્રેજોની હકુમત સ્થપાઈ. હવે અંગ્રેજ શાસન વહીવટી તંત્ર, હવે વહીવટમાં આવ્યા મિત્રો, કારણ કે એમને આખા ભારત ઉપર પોતાનું સામ્રાજ્ય સારું એવું ફેલાવી દીધું, એટલે હવે એ કઈ તરફ આગળ વધ્યા, અંગ્રેજ શાસન વહીવટી તંત્ર. કારણ કે એકવાર પોતાના હાથમાં બધું આવી ગયું પછી એમણે ત્યાં વહીવટ શરૂ કર્યો. તો ભારતમાં સામ્રાજ્યની સ્થાપના કર્યા બાદ અંગ્રેજોએ પોતાનું વહીવટી તંત્ર પણ સ્થાપિત કરી ભારતમાં વહીવટમાં પરિવર્તન, મતલબ હવે ભારતનો જે વહીવટ હતો એમાં ખૂબ જ મોટો પરિવર્તન એટલે ફેરફાર થશે. પરંતુ એ ફેરફારનું મુખ્ય કારણ શું હતું મિત્રો, ભારતનું આર્થિક શોષણ કરી અને ઇંગ્લેન્ડને ધનવાન બનાવવું. કારણ કે એ વહીવટ કોઈ આપણા ભલા માટે તો કરવાના નહોતા, એમનો ઉદ્દેશ એક જ હતો કે પુષ્કળ ધન કમાવો અને બધું ઇંગ્લેન્ડમાં મોકલી અને ઇંગ્લેન્ડને મજબૂત બનાવવું. એટલે એમને ભારતના કલ્યાણના કામના બદલે એમને પોતાના હિતો જે સારા સચવાય એમાં જ એમનો રસ હતો. તો વહીવટીતંત્રમાં સરકારનું માળખું જોઈએ આપણે, વહીવટીતંત્ર મેઇન મુદ્દો છે એમાં. સરકાર જે છે, જેમ અત્યારે આપણે ત્રિસ્તરીય સરકાર હોય છે, તો એ સમયે સરકારનું માળખું કઈ રીતનું હતું, તો એમાં 1773થી લઈ વિભિન્ન સનદી ધારાઓ એમણે ભારતના વહીવટીતંત્ર પર નિર્ણય કર્યું. એટલે જુદા જુદા નિયમો કાનૂનો દ્વારા ભારત ઉપર એમણે કંટ્રોલ રાખ્યો. નિયામક ધારો
દ્વારા ભારતમાં ગવર્નર જનરલની નિમણૂક કરવામાં આવી. એટલે કે હવે ભારતમાં વહીવટી વડા તરીકે ગવર્નર જનરલ, એનો મતલબ થાય એટલા વિસ્તારનો ટોટલી વહીવટની જવાબદારી ગવર્નર જનરલની રહેશે. અને સુપ્રીમ કોર્ટની પણ સ્થાપના કરી, એટલે એમને વહીવટની અંદર જે તે પ્રદેશનો જે તે પ્રાંતનો ગવર્નર જનરલ પણ બનાવ્યો, અને સાથે સાથે એમણે શું કર્યું, સુપ્રીમ કોર્ટ, ન્યાય માટે સુપ્રીમ કોર્ટની પણ સ્થાપના કરી. અને ગવર્નર જનરલ ભારતના વહીવટી તંત્રનો સર્વોચ્ચ વડો, એટલે મેં આવડત તમને સમજાવ્યું કે ટોટલી જે વહીવટ હોય એ વહીવટનો વડો કોણ ગણાતો, ગવર્નર જનરલ ગણાતો હતો. અને આ આખા ગવર્નર જનરલને વહીવટમાં મદદ કરવા માટે 3 સભ્યોની પરિષદ પણ બનાવવામાં આવી, એટલે ગવર્નર જનરલને મદદ વહીવટમાં મદદ કરવા 3 સભ્યોની એક પરિષદ પણ બનાવવામાં આવી. એટલે કે ઈસવીસન 1813માં બ્રિટિશ સંસદે સનદી દ્વારા કંપનીનો વ્યાપારિક એકાધિકાર સમાપ્ત કરી સનદી ધારા અંતર્ગત સંપૂર્ણપણે બ્રિટિશ સંસદના નિમણૂકમાં મૂકી દીધું. એનો મતલબ મિત્રો અહીંયા ખાસ સમજો કે અત્યાર સુધી જે વેપાર કરીને જે નફો કમાતી એ કોણ કમાતી, કંપની કમાતી. પરંતુ હવે કંપનીની જગ્યાએ 1813માં શું કર્યું, સંસદ એટલે કે એમની પાર્લામેન્ટની અંદર ધારો પસાર કરી અને કંપનીનો વેપારનો જે અધિકાર હતો, એકાધિકાર એટલે કંપની જ બધું પોતાનું વર્ચસ્વ હતું અને પૈસા પણ કંપની જ કમાતી, એની જગ્યાએ હવે સનદી દ્વારા કયા સનદી ધારા મુજબ, આ પણ પરીક્ષામાં પૂછાય, 1833ના સનદી ધારા મુજબ કંપનીના વહીવટી તંત્રનો એટલે કે એકાધિકાર સમાપ્ત કરી અને સંપૂર્ણપણે બ્રિટિશ સંસદના નિયંત્રણમાં, એટલે હવે ભારતમાં તમામ પ્રકારનું વહીવટ ગણો કે આર્થિક જે નફો ગણો એ બધું કોના કંટ્રોલમાં આવી જશે, સીધું જ બ્રિટિશ સંસદના. અને પછી એમણે શું કર્યું કે આ સનદી ધારા મુજબ વિશાળ સત્તાઓ ધરાવતા ગવર્નર જનરલની નિમણૂક કરી, એટલે હવે કંપનીની જગ્યાએ સીધું વડા તરીકે કોણ મોકલી દેશે, ગવર્નર જનરલને, અને એને ખૂબ જ સત્તાઓ પણ આપવામાં આવી જે સંપૂર્ણ ભારતના કાયદા પણ ઘડી શકતો હતો મિત્રો. અને આ રીતે ગવર્નર જનરલ પરિષદમાં એક કાયદા સભ્યને પણ નિમવામાં આવ્યો. અને સનદી અને અન્વયે બ્રિટિશ સાંસદે ઈસ્ટ ઇન્ડિયા કંપની પર પોતાનું પ્રભુત્વ વધારી તેના મોટાભાગની સત્તાઓ પોતાની પાસે લીધી. એટલે હવે ટૂંકમાં આખી વસ્તુનો મુખ્ય સાર જ છે કે હવે ટોટલી ભારત ઉપરનો આખો કંટ્રોલ બ્રિટિશ સંસદે ઈસ્ટ ઇન્ડિયા કંપની પર પોતાનું પ્રભુત્વ આખું વધારી દીધું અને મોટાભાગની સત્તાઓ પોતાની પાસે લઈ લીધી. હવે મિત્રો વહીવટ કરવો હોય તો ઘણા બધા અધિકારીઓની પણ જરૂર પડે, તો એમાં એમને જુદી જુદી સનદી સેવાઓ, એ સનદી સેવાઓ શું છે અને કઈ રીતે ભારતનું વહીવટી તંત્રનું માળખું એમણે ઊભું કર્યું એ આપણે ભાગ 3માં જોઈશું, કારણ કે આખો પાઠ નવા પાઠ્યપુસ્તકનો ખૂબ લોંગ હોવાના કારણે ત્રીજા ભાગની અંદર આપણે સનદી સેવાઓ અને એ પછીનો બાકીનો ભાગ ત્રીજા ભાગમાં ક્લિયર કરશું. મિત્રો ખાસ વિનંતી કે આખો દરેક ભાગ તમે જુઓ તો જ તમને પાઠ સમજાશે. તો 2 ભાગ તો આપણા ઓલરેડી થઈ જ ગયા તૈયાર, અને ત્રીજા ભાગમાં આ સંપૂર્ણ પાઠ આપણે અહીંયા પૂરો કરીશું. તો મળીએ મિત્રો ત્રીજા ભાગમાં. ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જય હિન્દ.